નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ચોમાસું વહેલા આવશે અને ચોમાસાની શરૂઆતમાં સારો વરસાદ તેવી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, તો તેના વિશે વાત કરીશું। તો મિત્રો, આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી વરસાદની અથવા ખેડૂત ઉપયોગી માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે। મિત્રો, રાજ્યમાં આજથી ભીષણ ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ શકે છે। એક તરફ રાજ્યના હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં શનિ અને રવિવારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફ આજે અમદાવાદમાં આજે ગરમીનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી જવા પામ્યો છે। ત્યારે આગામી ચોમાસાને લઈ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે। આ વખતે 25 મે થી 8 જૂન વચ્ચે વરસાદ થશે તેવી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે। આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં આજે વર્ષ ચોમાસું શરૂઆતમાં સારો વરસાદ થશે। ચોમાસાની શરૂઆતમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ તેમણે સેવી છે। ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ આ સિઝનમાં વરસાદ સામો સૂત્રો રહે તેવી આશા વ્યક્ત કરી છે। એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે, જે 17 મે સુધી ચાલશે। પ્રી મોન્સૂન પ્રક્રિયા વહેલી શરૂ થઈ જશે, ચોમાસું વહેલું શરૂ થશે, તેમજ આ વખતે 25 મે થી 8 જૂન વચ્ચે વરસાદ પણ સારો રહેશે તેવી આંબાલાલ પટેલે આગાહી કરી છે, સાથે ખેડૂતોને પણ આશકારો આપ્યો છે। આ અગાઉ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે હોળીના જ્વાળા અને પવનની દિશા પરથી વરસાદ અને ગરમીના વર્તારા કર્યા હતા, જે આ વખતે જ્વાળાઓ વાયવ્ય દિશા બાજુ દેખાય છે, જેથી ચોમાસાની શરૂઆત ભારે પવન સાથે વરસાદ આપશે, તેમજ વર્ષ દરમિયાન આંધોવાનું પ્રમાણ વધશે અને સમુદ્રમાં ભારે ચક્રવાત સર્જાશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે। તો બીજી તરફ આ વખતે ઉનાળો કાળઝાળ રહે તેવી એંધાણ છે। આંબાલાલના જણાવ્યા અનુસાર 20 એપ્રિલ બાદ ગરમીનું પ્રમાણ વધુ ખૂબ વધી જશે। 26 એપ્રિલ બાદ ગરમીનો પારો 46 થી 47 ડિગ્રી સુધી પહોંચી તે વધારો ગરમીને કારણે પણ ભારે પવન સાથે આંધી અને તોફાન પણ લાવશે, આવી વ્યક્ત કરી હતી આંબાલાલ પટેલે આગાહી। તો મિત્રો, આપને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો। હવે મિત્રો, મળીએ એક નવો વિડીયો સાથે। જય જવાન, જય કિસાન।